હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવીશ ફરસાણવાળા ને ત્યાં બને તેવી ચણાના લોટમાંથી બનતી સેવની રેસીપી। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી સેવની રેસીપી આપણે બનાવવાનું ચાલુ કરીએ। તો અહીં મેં 1 બાઉલ જેટલો ચણાનો લોટ લીધેલો છે। જો તમારી પાસે નાના સાઈઝના બાઉલ હોય તો તમે એ પ્રમાણે માપ લઈ શકો છો। અહીં હું 2 બાઉલ જેટલો લોટ લઉં છું, જેને 1 બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ। હવે એમાં આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું। 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશ। જો તમારે લાલ મરચું પાવડર એડ ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો। અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું। જો તમે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ સેવની રેસીપી બનાવશો તો એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે। તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। હવે બધું પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીને પછી તેમાં આપણે 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું। ગરમ તેલ એડ કરવાથી આપણી સેવ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે અને તેલ પણ નહીં એબ્ઝોર્બ કરે। તો તેલ એડ કર્યા પછી બધું આપણે પ્રોપર મિક્સ કરી લઈશું। હવે જરૂર પ્રમાણે પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું। આપણે અહીં હાથથી જ લોટ બાંધીશું, કારણ કે થોડો કઠણ લોટ બાંધવાનો છે, તો હાથથી જ બાંધીશું। તો તમે જોઈ શકો છો કે મારો લોટ એકદમ રેડી છે। હવે આપણે તેલવાળો સેજ હાથ કરીને તેલને સારી રીતે આપણે ભેગો કરી લઈશું। આ સેવ જો તમારે સંચાથી ના પાડવી હોય અને ઝારા કે પછી કોઈ ખમણીની મદદથી પાડવી હોય તો એમ પણ પાડી શકો છો। અહીં હું સંચાથી જ પાડીશ। હવે જે સેવ પાડવાનો સંચો આવે છે તેને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈએ। અહીં હું સાવ નાની સાઈઝની સેવ પાડું છું, તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો। હવે સંચાને આપણે ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ, જેથી લોટ અંદર ચોટે નહીં અને સેવ પણ આપણી ઇઝીલી તેલમાં પડી જાય। હવે ઢાંકણને પણ આપણે બંને સાઈડ સારી રીતે ગ્રીસ કરી લઈએ। અને સંચાની અંદર આપણે થોડો પહેલાં લોટ લઈને અંદર એડ કરી દઈશું। અહીં મેં 1 ચમચા જેટલો લોટ પહેલાં બાંધેલો છે, એટલે આટલો લોટ આપણા સંચામાં સમાઈ જશે। પહેલાં થોડો લૂવો લઈને આપણે અંદર ભરી દઈશું। હવે બીજો લૂવો લઈને પણ આપણે અંદર ભરી દઈશું।
અને સારી રીતે પ્રેસ કરી લઈશું જેથી અંદર હવા ન રહે, અને ઢાંકણ ઢાંકીને પેક કરી લઈશું. હવે અહીં મેં કઢાઈમાં તેલ ગરમ કરી લીધું છે. હવે ચેક કરીશું કે આપણું તેલ ગરમ છે કે નહીં. તો સેવ માટેનું આપણું તેલ એકદમ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે સેવ પાડી લઈશું. તો અહીં મારી સેવ પડીને રેડી છે. હવે સંચાને આપણે રિવર્સમાં ફેરવી લઈશું જેથી લોટ વધારે આગળ નીકળે નહીં. અને હવે આપણે થોડીવાર માટે સેવને તેલમાં કૂક થવા દઈશું. 4 થી 5 સેકન્ડની જ અંદર સેવ આપણી ફ્રાય થઈને રેડી થઈ જાય છે. સેવને આપણે હાઈ ફ્લેમ ઉપર જ કૂક થવા દઈશું. જો લો ફ્લેમ ઉપર આપણે કૂક કરશું તો તેલ એબ્ઝોર્બ કરી લેશે. હવે આપણે સાઈડ ચેન્જ કરી દઈશું. હવે આપણી સેવ ફ્રાય થઈને રેડી છે. હવે આપણે ઝારાની મદદથી કાઢી લઈશું અને એક પ્લેટમાં લઈ લઈશું. અને આ રીતે આપણે બીજી સેવ પણ આપણે બનાવી લઈશું. તો આપણી આ સેવ પણ રેડી છે. હવે સાઈડને આપણે ચેન્જ કરી લઈશું. આ સેવ ફટાફટ બની જાય છે, ખાવાની પણ ખૂબ મજા આવે છે અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. તો એકવાર ઘરે જરૂરથી આપણે ટ્રાય કરજો. હવે પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો છે ને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી તો રેડી છે આપણી ક્રિસ્પી ક્રન્ચી અને ખાવામાં એકદમ સોફ્ટ એવી ચણાના લોટની સેવ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી આ રેસીપીને લાઈક આપજો, શેર